નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ। તો આજે આપણે બનાવીશું આપણે લીલવા રીંગણનું શાક। તો તેની રેસીપી આપણે નિહાળીશું। અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। તો હવે આપણે સામગ્રી જોઈ લઈએ। તો આપણે આ લીલવા લીધા છે, એ આપણે શાક બજારમાં આપણે અવેલેબલ મળી આવે છે। ટામેટા લીધા છે 2, રીંગણ લીધા છે 2, નાના સરખા લીધા છે, બધા લીધા નથી। તમને જે પ્રમાણે લેવું હોય લઈ શકો છો। કોથમીર, લીલું લસણ લીધું છે, હળદર, મીઠું પ્રમાણસર લેવાનું છે, રાઈ, ધાણા જીરું, ગરમ મસાલો થોડોક લીધો છે અને લાલ મરચું છે 3 ચમચી નાની, અને આપણે હિંગ લીધી છે। તો આપણે એક વાડકો લઈ લીધો છે, એના અંદર આપણે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું પહેલા। અને જે રીંગણ છે એવી રીતે આપણે 5 મિનિટ ડટ્ટો કાઢીને આવી રીતે કટ કરી લેવાનું છે। અને આવી રીતે આપણે વચ્ચોવચ આપણે આવી રીતે કટ કરી લેવાનું છે। આપણે વચ્ચેથી ભાગ કર્યા છે, તો આપણે આવી રીતે બધા રીંગણો કટ કરી નાખેલા છે। કઢાઈ મૂકી દેવાની છે પહેલા। અને લીલવા રીંગણના શાકમાં આપણે તેલ વધારે લેવાનું છે, જેથી શાક આપણું ટેસ્ટી બને। તો આપણે 6 ચમચી જેટલું આપણે તેલ લઈ લીધું છે। રાઈ લેવાની છે, હિંગ, ટામેટા લઈ લઈશું, આપણે કમ્પ્લીટ બધું હલાવી લઈશું આવી રીતે। તો આપણે 2 મિનિટ આપણે રાખીશું। હળદર, અને જે રીંગણ છે એ આપણે લઈ લઈશું। એવી રીતે આપણે બધા રીંગણ લઈ લેવાના છે। અને થોડુંક મીઠું આપણે લઈ લઈશું। બરાબર આપણે કમ્પ્લીટ આવી રીતે હલાવવાનું છે। અને આપણે 5-10 મિનિટ સુધી આપણે થવા દઈશું, જેથી રીંગણ તૂટે નહીં। અને લસણ પણ ઉમેરી લઈશું સાથે સાથે। આપણે રીંગણ સારી રીતે એકદમ ચડી જાય એટલા માટે આપણે તેલમાં બરાબર થવા દેવાના છે, જેથી એકદમ ચૂરો ના થાય। એવી રીતે આપણે એને 5-10 મિનિટ માટે થવા દઈશું। તો તમે જોઈ શકો છો એકદમ આપણા રીંગણ સારી રીતે એકદમ તળાઈ ગયા છે, એ હિસાબે થઈ ગયું છે। તો આપણા રીંગણ એકદમ ફ્રાય જેવા થઈ ગયા છે। તો આપણે એના અંદર લાલ મરચું અંદર ઉમેરી લઈશું પહેલા। ધાણા જીરું, ગરમ મસાલો, એ બધું આપણે મિક્સ કરી લેવાનું છે। તો તમે જોઈ શકો છો કે આપણા રીંગણ એકદમ સરસ રીતે એકદમ તળાઈ ગયા જેવા છે, એ તૂટ્યા નથી। તેનો ટેસ્ટ આખો અલગ લાગે છે। અને હવે આપણે લીલવા લઈ લઈશું। એવી રીતે આપણે બધા લીલવા લઈ લેવાના છે। તો બરાબર આપણે કમ્પ્લીટ બધું મિક્સ કરી લઈશું। એવી રીતે આપણે 5 મિનિટ માટે આપણે ઢાંકી દઈશું। તો 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે એની અંદર થોડુંક પાણી ઉમેરી લઈશું આપણે, જેથી લીલવા સરસ રીતે ચડી જાય। તો આપણે અડધો-પોણો ગ્લાસ જેટલું પાણી અંદર ઉમેરી લીધું છે। તો હવે આપણે એને થોડીક વાર થવા દેવાનું છે। તો આપણે કમસે કમ આપણે 10-15 મિનિટ માટે ઢાંકી દઈશું।
તો તમે જોઈ શકો છો 10-15 મિનિટ આપણી સારી રીતે થઈ ગઈ છે અને શાક સરસ રીતે આપણું થઈ પણ ગયું છે. તો આવી રીતે કમ્પ્લીટ બધું આપણું રેડી થઈ ગયું છે શાક. તમે જોઈ શકો છો એકદમ આપણા લીલવા એકદમ સરસ રીતે ચડી ગયા છે. તેવી રીતે આપણે શાક હવે કાઢી લઈશું. તો કોથમીર પહેલા લઈ લઈશું આપણે પહેલા. તમને જે પ્રમાણે કોથમીર વધારે ભાવતું હોય એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. આપણે શાકમાં તેલ વધારે છે, આપણે શાક કાઢી લીધું છે. તો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.